So welcome to Sri Dakshinamurti Vidya Mandir, my dear friend. And in last lecture, what we learn? We learn the unit number 1, pre-task, and we understand the one story. દશરથ માંજી, the mountain man. એટલે કે આપણે આ એક પહાડી માણસની સાહેબ વાર્તા સાંભળી હતી, બરોબર છે ને? હવે તેનું જ આપણે એક્સરસાઇઝ પણ એક નાની એમથી કરી હતી. અને પછી મિત્રો હવે જે છે એટલે સૌથી પહેલું અગેન્સ્ટ ધ ઓડ, એટલે કે મુશ્કેલીઓની સામે કઈ રીતે મુશ્કેલીઓનો સામનો કરવો, એની સામે થવું કે જેથી કરીને મુશ્કેલીઓ શું થાય, ભાગી જાય, બરોબર ને? હવે આજ એમ કહેવાય કે થોડુંક આગળ એટલે કે આપણે તે પાઠ તરફ જઈએ કે સૌથી પહેલું જે છે શું કે આપણે એને રીડ કરવાનું છે. સૌથી પહેલા તો શું છે, ટ્રેક્સ ટુ તાજનગર, એટલે કે પાટાઓ. આ ટ્રેક્સ એટલે કે રેલવેના પાટાઓ તાજનગરના રેલવેના પાટા, બરોબર છે? હવે આખી એવી સ્ટોરી એ સેના વિશે છે તો કે ભાઈ આ કહી દીધેલું છે, For 25 years, the residents of Tajnagar village near Gurgaon for a railway station in their village. When their demand was not met, the villagers decided to take matter into their own hands. They pulled in 21 lakh rupees and built a railway station on their own. બરોબર? એટલે આ શું કહેવા માંગે છે સાહેબ કે ભાઈ 25 વર્ષ સુધી આ કયું આ નગર હતું, કયું આ ગામ હતું સાહેબ? તાજનગર, બરોબર છે? કયું નગર છે આ સાહેબ? તાજનગર એક ગામ હતું કે જે ગુરગાંવની નજીક હતું. તેના લોકોએ 25 વર્ષ સુધી સરકાર સામે શું કર્યું કે ભાઈ કીધું, આજીજી કરી કે ભાઈ અમને એક સ્ટેશન બનાવી દો, પણ તે માનતા નથી સરકાર. તેથી હવે પીપલ ઓફ તાજનગર, આ તાજનગરના લોકો જ જાગે છે અને એમ કહેવાય કે શું, પોતે જાતે પૈસા ભેગા કરી અને પોતે એમ કહેવાય કે આખું એ સ્ટેશન બનાવી નાખે છે સાહેબ. તમે વિચાર કરો સાહેબ, હવે આજના જમાનાની અંદર જો તમારા ગામની અંદર, આપણા ગામની અંદર આવા જ જાગૃત લોકો હોય તો કેવી લાઈફ થઈ જાય સાહેબ, બરોબર છે? પણ હાલમાં શું જોવા મળે છે, ગામડાની અંદર જ આ લોકો જે છે ને એકબીજાની ખેંચવામાંથી ઊંચા નથી આવતા સાહેબ, બરોબર? જો હવે આ એક થઈ અને જો કામ કરે ને તો ક્યાંથી ક્યાં પહોંચી જવાય સાહેબ, બરોબર ને? ક્યાંથી ક્યાં પહોંચી જવાય. તો આજ આખી આપણને શીખ આ પાઠમાંથી મળે છે કે કઈ રીતે આખું ગામ જો એક થઈ જાય ને સાહેબ તો આખા ગામની કાયા પલટ થઈ જાય છે. જો એક ગામની કાયા પલટ થઈ જાય તો પછી તે આખા બધા જ તાલુકાની કાયા પલટ થઈ જાય, તાલુકાની કાયા પલટ થઈ જાય, પછી જિલ્લાની પછી રાજ્ય પછી દેશની, દેશ પછી દુનિયાની સાહેબ, એમ કે આખા દુનિયાની જે છે ને એક કાયા પલટ થઈ જાય. વસુદેવ કુટુંબકમ કે જે આપણું વૈદિક સૂત્ર છે ને એ સિદ્ધ થઈ જાય સાહેબ. We have the power to do this વસુદેવ કુટુંબકમ, but we can do or not. That's we have to see. First, we see this example. So, આજે આપણે રીડ કરશું, most of the 3000 people living in the village are farmer. બરોબર? જે 3000 લોકો આ ગામની અંદર રહેતા હતા ને શું હતા સાહેબ? ખેડૂત હતા. But such was the burning desire to have a station in the village. એટલે કે બધા પાછળ એક સળગતો વિચાર, એટલે કે કેવી જ્વલંત ઈચ્છા હતી કે આપણા ગામની અંદર એક સ્ટેશન હોવું જોઈએ, એટલે હોવું જ જોઈએ, ભલે ગમે તે થઈ જાય. બરોબર? શું કહેવાય કે બર્નિંગ ડિઝાયર હતો, બરોબર છે? પ્રબળ ઈચ્છા હતી. અને શું કહેવાય, પ્રબળ ઈચ્છા જેની હોય તેને કોઈ રોકી શકતું નથી. તમારે પણ જો પ્રબળ ઈચ્છા હોય કે સર આઈ ગિવિંગ માય બેસ્ટ, હું મારું બેસ્ટ દઈશ અને 10મા ધોરણની અંદર એમ કહેવાય કે સારા એવા પર્સન્ટેજ લાવીશ, બરોબર છે, તો તમને કોઈ રોકી નહીં શકે. બર્નિંગ ડિઝાયર, બરોબર છે? બર્નિંગ ડિઝાયરનું એક્ઝામ્પલ છે બર્નિંગ ડિઝાયર, બરોબર? એની પાસે ખૂબ પ્રબળ ઈચ્છા હતી કે everybody contribute according to their capacity ranging from 3000 rupees to 75,000 rupees. They donated money for the station and we started the construction in January 2008, said Ranjit Singh, a former village સરપંચ. હવે શું છે સાહેબ, એમ કહેવાય કે બધાએ જેની પાસે જેટલી શક્તિ હતી ને એની પ્રમાણે સાહેબ લોકોએ ફંડ ફાળા આપ્યા. ઓછામાં ઓછા સાહેબ 3000 રૂપિયા અને વધારેમાં વધારે 75,000 રૂપિયા આ ફંડ માટે આપ્યા સ્ટેશન બનાવવા માટે સાહેબ, બરોબર છે ને? અને આ બધું જ કલેક્શન થઈ ગયું પછી જાન્યુઆરી સાહેબ 2008 ની અંદર આ સૌથી પહેલું એવું સ્ટેશન કે જે લોકોના ફંડથી બને છે ને એનું કન્સ્ટ્રક્શન ચાલુ થાય, એનું બનવાનું છે ચાલુ બને છે સાહેબ, બરોબર છે ને? પછી શું થાય છે સાહેબ, there are large number of people in the village who need to go Gurgaon, Delhi and Rivar, એટલે કે
અહીંયા કણે સાહેબ એવા ઘણા બધા લોકો હતા કે જેને ગુરગાંવ જવું હતું, દિલ્હી જવું હતું, રિવાર જવું હતું, ઘણા બધાને જવું હતું, પણ પ્રોબ્લેમ શું હતો કે ભાઈ એ નગરમાંથી ટ્રેક એટલે કે રેલવેના પાટા તો પસાર થતા હતા, પણ ત્યાં આગળ એક સ્ટેશન નહોતું, એટલે ટ્રેન પકડવા માટે એ લોકોને 6 કિલોમીટર દૂર જવું પડતું હતું. બરોબર છે. There are students who go to college. Till now we had to either go to the Halimandi or Patli to catch a train. એટલે કે કાં તો હલીમંડી જવું પડતું ટ્રેન પકડવા ને કાં તો પટલી જવું પડતું આ ટ્રેન પકડવા. Both the station are 6 kilometer away from the તાજનગર. આ બંને સ્ટેશન એમ કે કેટલા 6 કિલોમીટર એકબીજાથી દૂર હોય છે. We thought when the railway line passing through our village we would have a station here. એટલે કે જો રેલવે લાઈન આપણા ગામમાંથી પસાર થાય ને સાહેબ તો આપણી પાસે સ્ટેશન તો હોવું જ જોઈએ. પછી એમ કહે છે આગળ બટ ધેટ ડિડન્ટ, પણ હતી નહીં. બરોબર છે. સો વી રાઇઝ અ ડિમાન્ડ ઇન 1982 એન્ડ હેવ બીન કન્ટિન્યુઅસલી આસ્કિંગ ફોર ઇટ. એટલે 1982 આ લોકો એમ કે રાઇઝ કર્યું ભાઈ અમને એક સ્ટેશન આપો, અમને એક સ્ટેશન આપો, પણ સાંભળવા વાળું કોઈ હતું નહીં સરકાર તરફથી. એટલે કે સરકારે પણ એમનું સાંભળ્યું નહીં કે ન તો રેલવે વાળાએ સાંભળ્યું. રેલવે વાળા પણ શું કહે છે આગળ તમને કહે છે આસ્કિંગ ફોર ઇટ, બટ ધ રેલવે ટોલ્ડ અસ ધેટ Railway told us that they did not have a fund. So finally decided to craft our own destiny, said હસમુખ ચંદ, a member of committee. બરોબર છે. એટલે આખે આખું એમ કહેવામાં હસમુખ ચંદ આખે આખું આ વાક્ય બોલે છે, બધું જે બોલે છે ને કે ભાઈ 1982 થી આ લોકોએ રાઇઝ કરે છે પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. બરોબર છે. રેલવે એમ કે છે અમારી પાસે ફંડ નથી, એટલે આ લોકો જ ફંડ ભેગો કરવા માટે નીકળી પડે છે સાહેબ. એમ કહેવાય કે હસમુખ ચંદ એ આ કમિટીના એક મેમ્બર હતા સાહેબ. બરોબર છે કે જેમણે એક કમિટી બનાવી હતી જે આગળ આપણે જાણવા મળશે, આગળ જાણશું. પણ આ એક શબ્દ એક લાઈન તમને હું કહેવા માંગીશ શું છે, વી ડિસાઇડેડ ટુ ક્રાફ્ટ અવર ઓન ડેસ્ટિની. અમે જ અમારા ભાગ્યનો રસ્તો બનાવવા માટે નીકળી પડ્યા સાહેબ. જીવનનું પણ એવું જ છે સાહેબ. શું જીવનનું પણ એવું જ છે. ભલે બધા લોકો ગમે તેમ કહેતા હોય, જો તમને ખબર પડી જાય ને કે તમારે શું કરવાનું છે, તેની માટે શું કરવાનું છે, તમને તમારો રસ્તો એકવાર ક્લિયર થઈ જાય ને સાહેબ તો એમ કહેવાય કે તમને કાંઈ પ્રોબ્લેમ થાય નહીં જિંદગીમાં. તમને બસ બધા જ રસ્તાઓ આપોઆપ સૂઝવા માંડે. બરોબર. તમે જ તમારા ભાગ્ય વિધાતા છો, ભલે ગમે તે હોય, પણ હકીકત એ છે સાહેબ તમે જાણો છો કે હાલના મુમેન્ટની અંદર તમારે શું કરવાનું છે. તમને બધી જ ખબર છે છતાં પણ નથી થતું. એનું કારણ ફાઇન્ડ કરો, શોધો અને પછી એને ખતમ કરીને જીવનની અંદર સાહેબ આગળ વધો. બસ આ જ રસ્તો છે જીવન જીવવાનો, સફળ થવાનો. બરોબર છે. આ તાજનગર વાળા લોકો પાસેથી આ જ તો શીખવાનું છે સાહેબ. બરોબર ને કે ભલે કોઈ મદદ ન કરે, બસ અમે જ અમારા ભાગ્ય વિધાતા બનીશું અને અમે જ અમારું કલ્યાણ કરીશું સાહેબ. બરોબર. એ જ આમની પાસેથી આપણે શીખવાનું છે. પછી આગળ આપણે કહે છે એઝ અ રિઝલ્ટ a panchayat passed a resolution in 2008 stating that since the railway was not able to build a station for them, they would do it for themselves and with their own money. એટલે કે રેલવે પાસે જો એટલા પૈસા નથી તો પંચાયતે ખૂબ જ એમ કહેવાય કે એક રિઝોલ્યુશન, એક પ્રસ્તાવ પસાર કરે છે કે જો રેલવે પાસે ફંડ ન હોય તો પછી આપણે પોતાના ફંડ, પોતાના પૈસા લગાવીને આપણે સ્ટેશન બનાવીશું. પછી એમ કહેવાય કે so soon an 11-member team was formed and the team started collection money from villagers. એટલે કે એક 11 જે લોકોની એક ટીમ બનાવવામાં આવી અને બધા જ જણા શું એ જુદા જુદા જે લોકો હતા ને ગામના એમની પાસેથી પૈસા કલેક્ટ કરવાનું કામ કરવા માંડે છે. બરોબર. જો આવી રીતે એક સ્ટાર્ટિંગ કોઈ પણ ગામની અંદર આવું એક સિસ્ટમ હોય ને કે બધા લોકો જાગૃત હોય, બધા લોકો બધા માટે વિચારવાનું. બરોબર છે. પોતાના માટે કોઈ દિવસ નહીં વિચારવાનું. કારણ કે જો સિકંદરની એક વાત તમને સરસ મજાની કહી દઉં. સિકંદર પાસે દુનિયાના સૌથી મહાન હકીમ હતા. હકીમ એટલે કે વેદો હતા. સૌથી મહાન એમ કહેવાય કે દવાઓ પણ તેની પાસે હતી. બરોબર. બધું જ તેની પાસે હતું, પણ છતાં પણ જ્યારે એને એક શમશાન યાત્રા નીકળે છે ને ત્યારે એની એક આખરી ઈચ્છા હોય છે કે મારી જે ઠાઠડી છે ને દુનિયાના ધ બેસ્ટ જે આ હકીમ એટલે કે કોણ ડોક્ટરો, બરોબર, આજની ભાષાના ડોક્ટરો, વેદો એ ઉપાડશે અને મારા બંને હાથો એમ કહેવાય કે મારી જે સૌ છે એને બહાર રાખજો. એ શું મેસેજ આપે છે સાહેબ? સાહેબ ગમે એટલું તમે કમાવો ને બસ ખાલી હાથે જવાનું છે. ઠીક છે ને? તો શું કામ જીવી ના લેવું જોઈએ આપણે? બરોબર. તો શું કામ એક વાક્ય, એક શબ્દ મને જણાવો કે શું કામ જીવી ન લેવું જોઈએ સાહેબ? બરોબર છે. કારણ કે એ જ સાથે આવવાનું છે. તમે કેવું જીવી અને એ જ સાથે આવવાનું છે, બીજું કાંઈ તમારી સાથે આવવાનું નથી. હવે આ લોકો, આ તાજનગરના લોકો પણ એમ જ કરે છે સાહેબ. શું કે ભાઈ અમારી મદદ કોઈ નહીં કરે, કાંઈ વાંધો નહીં, અમે જ અમારી મદદ કરીશું. બરોબર ને? પછી સરકાર કેવું આ સ્ટેશન ઉપર કબજો તો એ બીજા ફંડ ઉમેરીને એમને લઈ લે છે, જો કે પણ છતાં પણ એમને એક હિંમત એ દાદ દેવી પડે છે. પોતાની જાતે ફંડ
ઊભું કરે છે અને આખું સ્ટેશન બનાવી નાખે છે, બરોબર છે. ઓન 7 January 2010, as a result of their effort, the first railway station in country on which the railway didn't have to spend a single rupees started operation. એટલે કે આ બધું ઘટના થાય છે અને પછી એમ કહેવાય છે, શું કહેવાય છે સાહેબ, કે સાહેબ આ ભારતનું એવું સૌથી પહેલું રેલવે સ્ટેશન બને છે, તાજનગર રેલવે સ્ટેશન, ટ્રેક્સ ટુ તાજનગર, કે જેની અંદર રેલવે 1 રૂપિયાનો પણ ખર્ચ કર્યો નહોતો, બરોબર. 1 રૂપિયાનો પણ અહીંયા એ લોકોએ ખર્ચ કર્યો નહોતો, છતાં પણ અહીંયા રેલવે સ્ટેશન હતું અને ત્યાં ટ્રેન પણ ઊભી રહેતી હતી. બસ એક જ સળગતો વિચાર, એક જ બર્નિંગ ડિઝાયર, એક જ પ્રબળ ઈચ્છા જે છે ને આ લોકોમાં હતી તાજનગરમાં, કે બસ અમારા ગામની અંદર આટલી સુવિધા હોવી જોઈએ, બરોબર છે. એટલે તમારે પણ શું કરવાનું, આવી રીતના લોકોને ભેગા કરવાના. બહુ સ્વાર્થ અલગ વસ્તુ છે, સ્વાર્થ એ અલગ વસ્તુ છે, એ કોઈ દિવસ ભેગું નહીં થાય, પણ પોતાની અંદર તમારે એકતા હોય, પોતાની અંદર સાહેબ વિશ્વાસ હશે ને તો એવરીથિંગ ઇઝ પોસિબલ, બરોબર છે. બસ સત્યનો માર્ગ, બરાબર ને, ગાંધીજી કેમ સત્યના માર્ગે ચાલવાનું એમ, બસ પછી તો બધા જ રસ્તાઓ આપોઆપ બની જાય છે, બરોબર છે. તો સાથે જ આ સૌથી પહેલું રીડ કે ટ્રેક્સ ટુ તાજનગર અહીંયા કને પૂરું થાય છે. હવે આખા આ તાજનગર, ટ્રેક્સ ટુ તાજનગર એ ફકરો આપણે વાંચ્યો, એની પરથી આપણને શું શીખવા મળે છે સાહેબ, કે ભાઈ ભલે કોઈ મદદ ન કરે આપણી, બસ આપણે જ આપણા ભાગ્ય વિધાતા બનીને નીકળી પડવાનું, બસ કમર કસીને નીકળી પડવાનું પોતાની સફળતા માટે. બસ સફળતા તમારી થઈને જ રહેશે, બરોબર છે, થઈને જ રહેશે, બરોબર. એ યાદ રાખવાનું, બરોબર. સો થેન્ક્સ ફોર વોચિંગ એન્ડ હેવ અ નાઇસ ડે માય ડિયર ફ્રેન્ડ. ઓકે.